ઓમ ગંગણપતે નમો નમઃ. નમસ્કાર મિત્રો, સુખકર્તા ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પવિત્ર એવા ચૈત્ર માસમાં ઓખા હરણ વાંચવામાં આવે છે, જેની શરૂઆત આજે આપણે આજથી કરીશું. મહાકવિ પ્રેમાનંદ કૃત ઓખા હરણ. તેના કુલ તાનું કડવા છે. કહેવાય છે કે ઓખા હરણ જે સાંભળે મહારોગ થકી મુકાય, તાવ તર્યો એકા તર્યો ન ચઢે તેની કાય. મિત્રો, ઓખા હરણની શરૂઆત કરતાં પહેલાં આપના પ્રથમ પૂજ્ય એવા ગણપતિજીની પ્રાર્થના કરીશું. રાગ આશાવરી. ગણપતિજીની પ્રાર્થના. એક નામ મુજને સાંભળ્યું, શ્રી ગૌરી પુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપજ્યો તાત તનો ઉપદેશ. માતા જેની પાર્વતીને પિતા શંકર દેવ, નવખંડમાં જેની સ્થાપના કરે જુગ ભૂતળ સેવ. સિંદૂર સેથે શણગાર સજ્યા ને કંઠે પુષ્પના હાર, આયુધ ફરશી કર ધરીને હન્યા અસુર અપાર. પહેલા કરમાં જળકમંડળ, બીજે મોદિક આહાર, ત્રીજા કરમાં ફરશી સોહીએ, ચોથે જપમાળ રે. ચાલો સૈયરો દેરે જઈએ, પૂજીએ ગણપતિ રાય. મોટા લીજે મોદિક લાડુ, લાગે શંભુ સુતને પાય. એવા દેવ સાચા મુનિ વાચા, પૂરે મનની આશા. બે કર જોડી કહે જન વૈષ્ણવ, દાસ તનો જે દાસ. ગણપતિ બાપ્પા મોર્યા. હવે મિત્રો, આપણે સાંભળીશું શ્રી અંબાજીની પ્રાર્થના. કડવું પહેલું. આદ્ય શક્તિમાં અંબા પ્રગટ્યા, જ્યાં પવન નહીં પાણી. સુરી નર મુનિવર સર્વે કળાના, તું કોને ના કળાની. તારું વર્ણન કઈ પેરે કરીએ, જો મુખ રસના એક. સહસ્ત્ર ફેણા શેષ નાગને માં, તોય ન પામ્યો ભેદ. જુજવા રૂપ ધરે જગદંબા, રહી નવખંડે વ્યાપી. મહા મોટા જળમૂઢ હતા માં, તેમની દુર્મત કાપી. ભક્તિ ભાવ કરી ચરણે લાગુ, માં આદ્ય શક્તિ જાની. એમને સહાય કરવા તું સમરથ, નગર કોટની રાણી. તું તારા ત્રિપુરાને તોતળા, નિર્મળ કેશ રંગે રાતા. બીજી શોભાશી મુખે કહીએ, રચના બની બહુ ભાતે. હંસાવતીને બગલામુખી, વાહન વઠી તું માય. ભીડ પડે તમને સંભારું, કરજો મારી સહાય. માં સેવક જન તારી વિનતી કરે, ઉગારજો અંબે માય. બ્રહ્મા આવી પાઠ કરે, વિષ્ણુ વાંસળી વાય. શિવજી આવી ડાક વગાડે, નારદજી ગુણ ગાય. અબિલ ગુલાલ તના હોય ઓચ્છવ, મૃદંગના ઝનકાર. સિંહાસને બેઠી જગદંબા, અમૃત દ્રષ્ટિ જ્યોતિ. 16 શણગાર તે સજ્યા માના, કે નિર્મળ મોતી. ખીર અને મદ શંકરા આરોગો અંબા માય. અગર કપૂરે તારી કરું આરતી, સેવક જન શિર નમાય. તું બ્રહ્માની, તું રુદ્રાણી, તું દેવાધિ દેવા. સકલ વિશ્વમાં તું છે માતા, કરું તમારી સેવા. માના શરણ થયા પ્રતિપાલન, પહોંચી મનની આશા. કુશળ ક્ષેમ રાખજો અંબામાં સર્વેને, એમ કહે ત્રિપુરાદાસ રે. કડવું બીજું. રાગ કેદારો. હું તો શ્રી પુરુષોત્તમ શિર નમું, હું તો શ્રી પુરુષોત્તમ શિર નામું. હું તો સકળ પદાર્થ પામું, વામું રે દુઃખ સકળ કલેવર તના રે. દુઃખ સકળ વામું કલેવરના, સુનતા પાતક જાય. ઓખા હરણ જે સાંભળે, મહારોગ થકી મુકાય. તાવ તર્યો એકા તર્યો, ન ચઢે તેની કાય. ભૂતનો ભનકારો તેને ન આવે સ્વપ્નમાય. પરીક્ષિત પૂછે કહો ને શુકજી, ઓખાનો મહિમાય. કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ. પ્રથમથી તે નવમ સુધી કયા મને નવસ્કંધ. હવે દસમની કહો કથા, જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી, વાયો મધુરો વંશ. પ્રથમ મારી પૂતનાને, પછી પછાડ્યો કંસ. પછી પધાર્યા દ્વારિકા, પરણ્યા છે બહુરાણી. 16 સહસ્ત્ર શત આણી, તેમાં અષ્ટ કરી પટરાણી. તેમાં વડા જે રૂક્ષ્મણી, પ્રદ્યુમન તેના તન. પ્રદ્યુમનના અનિરુદ્ધ કહીએ, કર્મ કથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા, મરીચી જેના તન. મરીચીના સૂત કશ્યપ કહીએ, હિરણ્ય કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદજી, તેને વાલા શ્રી ભગવંત. પ્રહલાદ સૂત વિરોચન, બળીરાય તેનો તન. બળી તનો સૂત બાનાસુર, જેનું મહારુદ્ર ચરણે મન. એક સમયે ગુરુજી શુક આવ્યા, ત્યારે બોલ્યા વચન.
અહો ગુરુજી, કહો ને તપ મહિમાય. શુક્રમાની બોલિયા તું સાંભળને જગરાય. 3 લોકમાં ભોળા શંભો આપશે વરદાન. મધુવનમાં જઈ તપ કરો, આરાધો શિવ ભગવાન રે. કડવું ત્રીજું. રાગ મારું. રાય તપ કરવાને જાય છે, એ તો આવ્યો મધુવન માય રે. કીધું રાયે નિર્મળ જળે સ્નાન રે. ધર્યું શિવજી કેરું ધ્યાન રે. રાય બેઠા છે આસન વાળી રે. કર જમનામાં જપમાળા ઝાલી રે. માળા ઘાલ્યા સુગ્રીએ કાને રે. તોય આરાધે શિવ ભગવાન રે. રુધિર માંસ સુકાઈ ગયું રે. શરીર સૂકા કાષ્ટવત સમ થયું રે. મહાતપ્યો કેમ ન બોલે રે. એના તપથી ત્રિભુવન ડોલે રે. વળતા બોલ્યા શંકર રાય રે. તમે સાંભળો ઉમિયાય રે. એક અસુર મહાતપ સાધે રે. મારું ધ્યાન ધરીને આરાધે રે. કોણ કહીએ જેનો બાપ રે. તે તો માંડી બેઠો મહાજાપ રે. તમે કહો તો એને વરદાન આપું રે. કહો તો પુત્ર ગણીને સ્થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે. મારી વાત સુનો સુળપાની રે. દૂધ પાઈને ઉછેરીએ સાપ રે. આગળ ઉપજાવે સંતાપ રે. ભેદ ભસ્માંગનનો લયો રે. વરદાન પામીને પૂંઠળ થયો રે. વરદાન રાવણને તમે આપ્યા રે. તેને જાનકીનાથ સંતાપ્યા રે. માટે શ્રી શિખામણ દીજે રે. ભોળા રૂડું ગમે તે કીજે રે. વળતા બોલ્યા શિવરાય રે. તમે સાંભળો ઉમિયાય રે. સેવા કરી ચઢાવે જળ રે. તેની કાયા કરું નિર્મળ રે. સેવા કરી ચઢાવે સુગંધ રે. બુદ્ધિ કરું ધન ધન રે. જે કોઈ ચઢાવે બિલીપત્ર રે. તેને ધરાવું સોનાનું છત્ર રે. સેવા કરીને વગાડે ઝાલ તાલ રે. તેને કરી નાખું ન્યાલ રે. નારી પાણીએ બુદ્ધિ તમારી રે. આપતા ન રાખીએ વારી રે. હું તો ભોળાનાથ કહેવાઉં રે. હવે કપટીનાથ કેમ થાઉં રે. એવું કહીને ચાલ્યા ભોળાનાથ રે. મૂક્યો બાનાસુર શિર હાથ રે. તું તો જાગ બાનાસુર રાય રે. તને વરદાન આપે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે. આપો શોણિતપુરનું રાજ રે. શિવ માંગું છું વારંવાર રે. મને આપો કર 1000 રે. કર એકેકો એવો કીજે રે. 10 સહસ્ર હસ્તીતનું બળ દીજો રે. અસ્તુ કહીને શિવે વર આપ્યો રે. બાનાસુરને પુત્ર કરીને સ્થાપ્યો રે. કડવું ચોથું. રાગ આશાવરી. વરદાન પામી વળ્યો બાનાસુર. શોણિતપુરમાં જાય. વનમાં વાસી પશુ પંખી તે લાગ્યા બીવાય. કોઈ ન દીઠું સાંભળ્યું જેમ સમીપ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાનાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાનાસુર બળવાન. કૌભાંડ નામે રાય તને ઘરે પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન. દેશ જીતવા સંતર્યો રાય બાનાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેની વાર. દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ના આવે પાર. સ્વર્ગે જઈને જીત્યા સર્વે દેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આપી બાનાસુર તના કરમાય. જીતી સૂરજ પાછો વળ્યો મળ્યા નારદ મુનિ. પ્રણામ કરીને પાયે લાગ્યો તેને સમે રાજન. ઓ નારદજી ના થયું મારું કામ. એકે જોધો ન મળ્યો સ્વામી. પહોંચે મનની હામ. નારદ વાણી બોલ્યા તું સુન બાનાસુર રાય. જેને તુજને હાથ આપ્યા તે શિવ તું કર સંગ્રામ. કડવું પાંચમું. રાગ ઢાળ. કૈલાસ પર્વત જઈ રાજાએ ભીડી મોટી બાત. જળમાહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરિનાથ. ટોપ કવચને ગદા ફરસી કડકડાટ બહુ થાય. તેને સમયે ઉમિયાજી મનમાં લાગ્યા રે બીવાય. જઈને શંકરને ચરને નમ્યા. અહો શિવરાય શાને કાજે બિહો પાર્વતી. આવ્યો બાનાસુર રાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર 1000. વળી માંગવા શું આવ્યો છે અંધતનો કુમાર. સહસ્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોદ્ધો મુજને આપો યુદ્ધ કરવા સમર્થ. આવો શિવ આપને બે વળીએ. આપ આવ્યા મારી નજરે. ફટ ભૂંડા તું એ શું બોલ્યો. ખોટી હટ આ તજરે. કડવું છઠ્ઠું. રાગ ઢાળ. તે તો તારા વન કહે મેં ઉપજાવ્યો છે એક. જે કર છેદન કરી તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ જાનું ચિંતા મુજને થાય. લે બાનાસુર જા હું
આપું તુજને એક ધજાય. જ્યારે ધ્વજા એ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાશે. રુધિર તનો વરસાદ વરસશે તારા નગર મોજાર. ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાનાસુર શોણિતપુરમાં જાય. એક સમયે મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તેને સમયે ઉમિયાજીએ માંડ્યું અતિરુદન. અહો શિવજી જન્મારો કેમ જાય. મારે નથી એકે બાળક તો કહો વલેશી થાય. મહારુદ્ર વાણી બોલ્યા લે આ મારું વરદાન. એક પુત્ર ને એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવ વન તપ કરવાને જાય. ઉમિયાજી નહાવાને બેઠા વિચાર્યું મનમાય. શિવજીના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ. બાળક બારને મેલું તે બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અગળ ઘડ્યું રૂપ. હાથ ચરણને ઘૂંટણ પાણી ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી પરમ દિશે વિશાળ. શોભા તેની શી કહું હું કંઠે ઘૂઘરમાળ. પહેલા કળમાં જળ કમંડળ બીજે મોદિકા હાર. ત્રીજા કરમાં ફરસી સોહીએ ચોથે કર જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત. એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ. શોભા તેની શી વાત કહું સુખદેવ કહે સુન ભૂપ. શેથો ટીલડી રાખડી અંબોડે વાંકી મોડ. કંઠ કપોતને કામણી તેહી મોડા મોડ. કોથળી ફૂલની વેલન ડાબલી રમતા નાના ભ્રાત. કંકુ પડો નાડા છડીને આપ્યો લઈને હાથ. પરીક્ષિતને સુખદેવ કહે કુંવારી કન્યા જે રે. ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા તે હરે. કડવું સાતમું રાગઢાળ. દેવી નાવન કરવા બેઠા નારદ આવ્યા ત્યાંય. બાળક બે જોઈને નાઠા ગયા શિવજી જાય. નારદ ચાલી આવ્યા મધુવંતત ખેવ. ઓ રે શિવજી ઓ રે શિવજી નફ્ફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભૂંગતા હિંડો માથે ઘાલો ધૂળ. આંક ધતુરો વિજ્યા ચાવો વાળ્યો આડો આંક. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘરસૂત્ર. તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાશ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી મહાકાય. અલ્યા જટિલ જોગી ભસ્મ ચોળી દિશંતો અદ્ભુત. આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને કોપિયા શિવરાય. લાતો ગળદા પાટું મૂકી આવ્યા ઘરની માય. ગણપતિનો ગદડો પડે બ્રહ્માંડ ભાગી જાય. ત્રિલોક તો ખળભળવા લાગ્યું આ તે શું કહેવાય. ત્યારે શિવજી કોપિયા છે ચડી મનમાં રીસ. કોપ કરીને ત્રિશૂળ મેલ્યું છેદ્યું ગણપતિનું શીશ. માક્ષરવદી ચોથને દહાડે પુત્ર માર્યો તર્થ. તે દહાડાથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાય. તેથી ચતુર્થીના દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા ઉમિયાજી નહાય. ઓખા બેઠી તી બારણે તે નાસી ગઈ ઘરમાય. લવન કોટડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારી. ભાઈના કકડા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયાને ઝપક્યા ઉમિયા મન. નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યાં દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે કેમ આવ્યા મહાદેવ. આક ભાંગ ધતુરો ચાવો નફ્ફટ ભૂંડી ટેવ. નાતા ઉપર શું દોડ્યા આવો. સમજો નહીં મન માહે બે બાળક મેલ્યા બારણે કેમ આવ્યા મંદિર માહે. છાની રહે તું પાપીને મેં જોયું પારખું બધું. આટલા દહાડા સતી જાણજો પણ સર્વ લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી એવું તારું કામ પાર્વતીજી. તમે રાખ્યું હિમાલયનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજીને ઉઠી જ્વાળ. કાલે તમે કહી ગયા હતા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચું જોયું મનમાં વાત વિચારી. તારી પુત્રી તો નાસી ગઈ તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું સાખી. વાડી વિના વેલડી ઝૂરે વાછરું વિના ઝૂરે ગાય. બાંધવ વિના ઝૂરે બેનડી પુત્ર વિના ઝૂરે માય. ધન ધાન્ય અને પુત્ર પુત્ર જ આગેવાન. જે ઘર પુત્ર ન નીપજ્યો તેના સૂના બળે મસાન. પુત્ર વિના ઘર પાંજરું વન ઉભે અગ્નિ બાળીશ. શિવ સાથી માર્યો ગણપતિ મારો પુત્ર ક્યાંથી મેળવીશ. રાગ વિલાપનો વલન. બોલો હો બાળ રે હો ગણપતિ બોલો હો બાળ. એક. ઉમિયાજી કરે રુદન હો ગણપતિ શિવ રે શાને માર્યો તન હો ગણપતિ. શિવપુત્ર વિનાની જેની માય હો ગણપતિ તેની સંપત્તિ પર ઘેર જાય હો ગણપતિ. તે તરનાથી હળવી થાય હો ગણપતિ.
ત્યારે શિવને આવ્યું છે જ્ઞાન. હો ગણપતિ, મેં તો આપ્યું હતું વરદાન. હો ગણપતિ, પેલા નારદિયાનું કામ. હો ગણપતિ, એ જૂઠા બોલો છે એનું નામ. હો ગણપતિ, એને વાત કરી સર્વે જૂઠી. હો ગણપતિ, હું તો તપથી આવ્યો ઉઠી. હો ગણપતિ, મેં માર્યો તમારો તન. હો ગણપતિ, આ ઉગ્યો શો ભૂંડો દિન. હો ગણપતિ. રાગ આશાવરી. નંદી ભૃંગી મોકલ્યા તે પહેલે પોળે જાય, હસ્તી એક મળ્યો માર્ગમાં તે શિર કીધો ધાય. ગજનું મસ્તક લાવીને ધડ ઉપર મેલ્યું નેટ, ગડગડીને હેઠે બેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભ સ્થળ, વરવા એના દાંત, આગળ એને સૂંઢ મોટી, લાંબા પહોળા કાન. દેવોમાં જાશે શું પોષાશે, અપાર મુજને દુઃખ, દેવતા સર્વે મેના દેશે, ધન્ય પાર્વતીની કુખ. તારે શિવજી બોલ્યા, સુનો વાત હે સતી, સુરીનર મુનિવર પૂજશે ગણનાયક ગણપતિ. કડવું નવમું. રાગ સાખી. રૂપ ગુણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર, ગુણને આપ્યા બેસના પછી રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવે નાગરા, કોઈ જોગી અવધૂત, ચતુરાઈ દીધી જે ચારણા વળી કોઈ રાજપૂત. પુણ્ય વિના ધન ક્યાં કામ કો, ક્યાં કામ કો ઉધવ વિન કુંભ, એ દો વસ્તુ કછું ન કામ કી, જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી, ગુણ ન દિયો લગાર, રૂપ તમારું પાછું લો, રૂપ ગુણ વિન છે ભાર. કડવું દસમું. રાગ મારું. પંથી જ્યારે ચાલે ગામ, પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જે, પ્રથમ ગણપતિ સમરે તે. સૌભાગ્યવંતી શણગાર ધરે, ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘડતા ઘાટ, પંથી સમરે જતા વાટ. પંચવદનના દૈરા માય, પહેલી પૂજા ગણપતિની થાય. એવી ના મુજને પૂજે જો સર્વ મિથ્યા થાય. ઉથલે શાને કાજે રૂવે પાર્વતી, શાને લોચન ચોળે. જેને ઘેર વિવાહ વાજન હશે, ત્યાં બેસશે ઘીને ગોળે. મિત્રો, આપને ઓખા હરણના 10 કડવા સાંભળ્યા. આગળના કડવા આવતા વિડીયોમાં આપણે સાંભળીશું. જો આપને અમારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.